અરે તમે કર્યો કે મેં કર્યો? મેં ક્યાં કર્યો છે? મૂકી દો મૂકી દો. મૂકી દો મૂકી દો. ॐ सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्तिः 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 श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। वासुदेवेन्द्रयोगीन्द्रं नत्वा ज्ञानप्रदं गुरुं मुमुक्षूणां हितार्थाय तत्त्वबोधोऽभिधीयते। जी આમ થોડાક આમ આવી જાઓ ને તો મારે આમ બહુ જ મારે એંગલ એ થઈ જશે, થોડાક આમ આવી જાઓ. હા, કારણ કે બહુ જ આ થશે, કંઈ નહીં, જે છે બરોબર છે. ચલો, તો આપણે અત્યારે તત્વબોધમાં પંચકોશની ચર્ચા ચાલી રહી છે. પંચકોશ, કારણ કે ભાષ્યકારે આત્માની વ્યાખ્યામાં કહ્યું કે આત્મા કેવો છે? સ્થૂલ સૂક્ષ્મ કારણ શરીરાદ વ્યતિરિક્ત, આ ત્રણેય શરીરથી અલગ. એ તો આપણે જોઈ લીધું. પછી કહ્યું કે પંચકોશથી પણ અતીત છે, પાંચે પાંચ કોષ એનાથી અલગ. તો કોષનો અર્થ આપણે ગયા વખતે જોયો કે કોષ એટલે જે ખરેખર અહીં કોઈ કોષ નથી, કોઈ આમ બોક્સ હોય અને એની અંદર સમાયેલી હોય વસ્તુ, ઢંકાયેલી હોય, એવો કોઈ અર્થ નથી. એવો અર્થ છે કે કોષ એટલે કે મ્યાન, જેવી રીતે મને બીજા કંઈ મ્યાન જેવી રીતે તલવારને ઢાંકી દે, એવી રીતે આ આત્માને, આ કોષ એટલે કે પાંચ પ્રકારના ભ્રમ, પાંચ પ્રકારના ખોટા નિર્ણય આત્માના વાસ્તવિક સ્વરૂપને, વાસ્તવિક સ્વરૂપથી આપણને વંચિત રાખે છે. તો આ પાંચ પ્રકારના ભ્રમ કયા છે? તો એ આપણે ગયા વખતે જોયું કે અન્નમય, પ્રાણમય, વિજ્ઞાનમય,
અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય અને આનંદમય, આ 5. તો એમાં અન્નમય એટલે જે શરીર અન્નનું બનેલું સ્થૂળ શરીર છે, જે આપણી ઉપાધિ, ટૂંકમાં આખી ઉપાધિ, એ જ ખરેખર 5 પ્રકારના ખોટા ભ્રમનું કારણ બને છે. આ આપણી આખી ઉપાધિ, જેમાં 3 વસ્તુ રહેલી છે, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ શરીર. આ ત્રણેય જુદા જુદા ભ્રમનું કારણ બને છે. આ ત્રણેય શરીર, સ્થૂળ શરીર શેનું કારણ બને છે? તો સ્થૂળ શરીર જે અન્નનું બનેલું છે, અન્નના સ્થૂળ ભાગમાંથી, પંચમહાભૂતોના સ્થૂળ ભાગમાંથી જે પંચમહાભૂતો જન્મ્યા અને એમાંથી જે આ શરીર બન્યું, એ કેવો આપણામાં ભ્રમ જન્માવે છે કે હું શરીર છું, જાડો છું, પાતળો છું, મારી હાઈટ આ છે, વેઇટ આ છે, આ બધું. તો સ્થૂળ શરીર સાથે તાદાત્મ્ય, સ્થૂળ શરીર સાથેનું આઈડેન્ટિફિકેશન કે આ હું છું એવું માનવું, એને કહેવાય અન્નમય કોષ. કોષ એટલે કહ્યું ને કે એક ભ્રમ, એક ખોટો ભ્રમ. પછી આપણે વાત કરી કે પ્રાણમય કોષ. તો પ્રાણમયથી સીધા આપણે આવી ગયા સૂક્ષ્મ શરીર પર, સૂક્ષ્મ શરીર ઉપર આવી ગયા. અને સૂક્ષ્મ શરીર અને એમાં રહેલા 5 પ્રાણ અને કર્મેન્દ્રિયો, 5 પ્રાણ અને કર્મેન્દ્રિયોને કારણે કઈ પ્રકારનો ભ્રમ જન્મે છે કે હું આ 5 પ્રાણ જે કામ કરી રહ્યા છે, શ્વાસ લેવો, શ્વાસ બહાર કાઢવો, પછી જે અન્ન લઈએ છીએ એનું ડાયજેશન થવું, સર્ક્યુલેશન થવું, છેલ્લા સમયે શ્વાસ બહાર જવો, ટૂંકાઈ ઉદાન વાયુથી, પ્રાણ, અપાન, સમાન, ઉદાન, વ્યાન, આ 5 પ્રકારના પ્રાણ, 5 પ્રાણ શરીરમાં જુદા જુદા કાર્યો કરે છે. એની સાથે તાદાત્મ્ય થઈ જાય અને એના કારણે કયો ભ્રમ જન્મે છે કે હું ક્રિયાત્મક વ્યક્તિ છું. આઈ એમ એન એક્ટિવ પર્સનાલિટી. પહેલામાં કે આઈ એમ એ ફિઝિકલ પર્સનાલિટી, હું એક શરીર ધરાવનારી પર્સનાલિટી છું, વ્યક્તિત્વ છે. એટલે અન્નમય આવો ખ્યાલ જન્માવે છે. કયો ખ્યાલ જન્માવે છે? મારું શારીરિક વ્યક્તિત્વ છે ને. એટલે બધા હું શરીર છું એટલે આપણે શરીરને બરોબર રાખીએ, આમ કરીએ, તેમ કરીએ, એ ભ્રમ. પ્રાણને કારણે કેવો ભ્રમ આઈ મીન એક્ટિવ પર્સન, ક્રિયા છે મારામાં, આમ છે, તેમ છે, તો એ પ્રાણને કારણે. મનોમય, પ્રાણમયમાં, મનોમયમાં શું આવે છે? મન સાથે તાદાત્મ્ય અને સાથે સાથે જ્ઞાનેન્દ્રિયો પણ એમાં આવી જાય. એટલે એ કઈ પ્રકારનો ખ્યાલ આપણામાં જન્માવે? હું લાગણીશીલ વ્યક્તિત્વ ધરાવું છું. કારણ કે બધા સેન્ટિમેન્ટ્સ, બધા ઇમોશન્સ એ ક્યાં રહેલા છે? મનમાં. તો મનમાં જે વૃત્તિ ઉઠે એની સાથે તાદાત્મ્ય. મનમાં સુખની વૃત્તિ, દુઃખની, એ તો ઉપનિષદોમાં ખૂબ જ આપણને સમજાવ્યું છે કે મનમાં અનેક વૃત્તિ ઉઠે, કામઃ, દ્રીહિ, ભીહિ, આ બધી અનેક વૃત્તિઓ ઉઠે. એ પ્રત્યેક વૃત્તિ સાથે જોડાઈ જવાનું. હું આજ, મને આ વૃત્તિ એવું બી નથી આપણે કહેતા, પણ મારા મનમાં આ ચાલી રહ્યું છે, મારા મનમાં હું સુખી, હું દુઃખી. તો મનની વૃત્તિ સાથે જોડાણ, અને એને કારણે કયો ખ્યાલ જન્મે? હું આ છું. મન જેટલો મને બહુ દુઃખ થયું, મારી લાગણીને તમે ઠેસ પહોંચાડી, એમ કરીને આપણે આપણી જાતને એક સંવેદનશીલ વ્યક્તિ તરીકે ઓળખીએ છીએ. સંવેદના જ્યાં છે તો ઇમોશનલ પર્સનાલિટી. મનોમય કોષને કારણે હું કેવો બની જાઉં? એક ઇમોશનલ પર્સન. હા, પછી એ થયું. પછી આપણે જોયું કે વિજ્ઞાનમય કોષ, એ આપણે જોઈ લીધું છે ને? બાકી છે? ઓકે, હા, ઓકે, અચ્છા, ચલો. તો હવે આપણે વિજ્ઞાનમયમાં આવીએ. વિજ્ઞાનમય કહ. વિજ્ઞાનમય કોષ કયો? તો કે છે, ચલો, બુદ્ધિ જ્ઞાનેન્દ્રિય પંચકમ મિલિત્વા યો ભવતી સ વિજ્ઞાનમય કોષ. જો,
શું થયું? બુદ્ધિ અને જ્ઞાનેન્દ્રિયો. મન અને જ્ઞાનેન્દ્રિય એટલે મનોમય કોષ. આ યાદ રાખજો. પ્રાણમાં કયા હતા? પ્રાણ એટલે 5 પ્રાણમય કોષમાં 5 પ્રાણ અને કર્મે વાગાદી ઇન્દ્રિય પંચકમ એ થયા. મનમાં મન અને જ્ઞાનેન્દ્રિય. વિજ્ઞાનમયમાં બુદ્ધિ અને જ્ઞાનેન્દ્રિયો. બુદ્ધિ તો બધે જ રહેલી, જ્ઞાનેન્દ્રિયો તો બધે રહેલી છે. તો બુદ્ધિ અને જ્ઞાનેન્દ્રિય પંચકમ 5 જ્ઞાનેન્દ્રિયો મિલિત્વા, આ બંને જોડાઈને જે પ્રકારનો ખ્યાલ જન્મે એને આપણે શું કહીએ છીએ? વિજ્ઞાનમય કોષ. આ મુખ્ય કોષ છે. આ મુખ્ય છે. આપણી પર્સનાલિટીમાં પણ, આપણા વ્યક્તિત્વમાં પણ સૌથી અગત્યની વસ્તુ કઈ છે? બુદ્ધિ. બુદ્ધિ જ સૌથી અગત્યની વસ્તુ છે. અને બુદ્ધિ શું કરે? મનમાં તો સંકલ્પ, વિકલ્પ, લાગણી વગેરે ઉઠે, પણ બુદ્ધિમાં શું થાય? બુદ્ધિમાં નિર્ણય, બુદ્ધિમાં આપણી સમજ. જેમ ભગવાન કહે છે ને, યો યત શ્રદ્ધ સ એવ સહ, કે 17મા અધ્યાયમાં કહે છે, યો યત શ્રદ્ધ સ એવ સહ, જેની જેટલી શ્રદ્ધા એટલી એવો મનુષ્ય. પણ અહીં તો જેની જેટલી સમજ એટલો મનુષ્ય. એટલે બુદ્ધિમાં જે સમજ, એને અનુસાર ઉઠતા જુદા જુદા નિર્ણયો, જુદા જુદા આપણે નિશ્ચયો જીવનમાં કરીએ. મારે આમ બનવું છે, આમ બનવું છે, આ બનવું તો સોસાયટીમાં સારો ગણાવ, આમ કરું તો સારો ગણાવ, વગેરે વગેરે. જે આપણા નિર્ણયો છે એને આધારે આપણું જીવન છે. એના આધારે આપણે આખું જીવન બનાવીએ છીએ. અને મારા જેટલા નિર્ણય અને મારા નિર્ણય મારા સમજ અનુસાર જીવન છે. જીવનમાં, વ્યવહારમાં અને આમ પણ વિષયો વગેરે શું કહેવાય, ઉત્તેજના આપે, ઉદ્દીપનો આપે મનને. ઇન્દ્રિયોથી જગતના ઉદ્દીપનો આપણે પ્રાપ્ત કરીએ. હા, પછી એને અનુસાર એ જેવા પ્રાપ્ત થાય, મન કે આ છે, આમ છે, કે પણ પછી બુદ્ધિ નિર્ણય કરે, આ લેવું છે કે નથી લેવું, જવું છે કે નથી જવું, કરવું છે કે નથી કરવું. એટલે જે બધા ડેટા પ્રાપ્ત થાય, પણ એ અહીંયા આવે પછી બુદ્ધિ પાસ્ટના એક્સપિરિયન્સીસ અનુસાર, પાસ્ટના આપણા જે અનુભવો થયા હોય એને અનુસાર નિર્ણય કરે. ધારો કે એક વ્યક્તિ સાથે મારે પાસ્ટમાં ખરાબ અનુભવ થયો હોય, તો આજે એ મારી સામે જ્યારે આવે તો હું જોઉં તો આપણે બહુ ઝડપથી મન આ બધું કરતું હોય છે, ઓટોમેટિકલી આ બધું કરે. એટલું બધી સુંદર આખી શરીરની વ્યવસ્થા છે. આખી ઉપાધિ ભગવાને એટલી અદ્ભુત બનાવી છે. આવું કોઈ વાર નથી લાગતી. જોઈએ, યાદ કરી લઈએ. ગયા વખતે આણે છે ને મને દગો આપ્યો હતો, આના ઉપર વિશ્વાસ રખાય એવો છે નહીં, એવું તરત મન યાદ કરી દે, બુદ્ધિ યાદ કરે અને એને અનુસાર એની સાથે વ્યવહાર થાય. એને અનુસાર આ વ્યક્તિ સાથે આપણે વ્યવહાર કરીએ. આ વખતે પણ જો હા એ ભલે બોલે, આ બધું બોલે છે, એમાં વિશ્વાસ રાખવાની જરૂર નથી, આની સાથે તો આમ જ વર્તન કરો, આ બધો નિર્ણય બુદ્ધિ કરે. એન્ડ એકોર્ડિંગલી આપણે એની સાથે વ્યવહાર કરીએ, એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે બુદ્ધિના નિર્ણયો સૌથી અગત્યના છે. એને અનુસાર જે ભ્રમ જન્મે, જીવન વિશેની જે સમજ હોય એ આપણું જીવન ઘડે. અને બુદ્ધિમાં કર્તૃત્વ છે. શું છે? કરનાર, વિજ્ઞાતા, પ્રમાતા, કર્તા. આ બધા ખ્યાલો ક્યાં રહેલા છે? બુદ્ધિમાં. હું આમ બનીશ, આમ કરીશ, આ મેં કર્યું, હું આ છું, હું આટલો કમાયો છું, હું આ જાતિનો છું, મારું આ પોઝિશન છે, વગેરે વગેરે. એને અનુસાર આપણે કે મને આ શોભતું નથી, મારા સ્ટેટસ અનુસાર મને આ શોભે નહીં. તો સ્ટેટસ કોનું છે? બુદ્ધિએ માની લીધું કે હું આ છું. ટૂંકમાં આ છે વિજ્ઞાન. અને એને અનુસાર બધા નિર્ણયો થાય. એટલે બુદ્ધિને એટલા માટે જ શાસ્ત્રોમાં સારથીના સ્થાને મૂકી છે. બુદ્ધિમ તુ સારથિમ વિદ્ધિ, કઠોપનિષદ કહે છે. બુદ્ધિમ તુ સારથિમ વિદ્ધિ મન પ્રગ્રહમેવ છે. બુદ્ધિ આપણા જીવનરૂપી અથવા આપણા વ્યક્તિત્વ રૂપી નાવનો
કેપ્ટન છે. શું છે? રથનો આ કેપ્ટન છે. બુદ્ધિ જેમ થાય કેમ કે એમ આપણે કરીએ. જો બુદ્ધિમાં ખોટા નિર્ણય તો આપણી લાઈફ ખલાસ થઈ જાય. એ અનુસાર જ જાય. એ જેમ સારથી કે ડ્રાઈવર બરોબર કારને કે રથને યોગ્ય દિશામાં ન લઈ જાય તો શું થાય? તો પછી છે ને બુદ્ધિ ખોટા નિર્ણય કરે ને એ મનમાં પાસ થાય. અને મન પછી એ પ્રમાણે ઓર્ડર આપે. કોને આપે? ઇન્દ્રિયોને. જા ભાઈ, તું ત્યાં જા, આમ કર. અને એ પ્રમાણે કર્મેન્દ્રિયો પછી કામ કરે. એટલે જે પણ છે અહીંથી ઓર્ડર આપનાર બધું કોણ છે? બુદ્ધિ. એટલે કઠોપનિષદમાં બહુ સરસ રીતે આખી વસ્તુ સમજાવે કે આપણું શરીર રથ છે. શરીરને રથની કલ્પના કરી. શરીરમ રથમેવ તું. પછી ઇન્દ્રિયો ઘોડાઓ છે. ઇન્દ્રિયો બધા ઘોડા. મન કોણ? તો કે લગામ. મન છે લગામ. અને વિષયો કોણ છે? ઘોડાને જવા માટેનું ગોચર, એને ખાવા માટેનું ઘાસ કે જે પણ વિષયો ગોચર, ઇન્દ્રિયો ઘોડા, મન લગામ અને કેપ્ટન અને શરીર રથ. શરીર રથ અને બુદ્ધિ કોણ? સારથિમ વિદ્ધિ. બુદ્ધિમ તું સારથિમ વિદ્ધિ. અને આ બુદ્ધિ અનુસાર જો મન ચાલે, ઘણીવાર આપણી બુદ્ધિ એક વસ્તુ કે અને મન કે નહીં, હું તો નહીં માનું. કારણ કે મનને અનુભવ જોઈએ. બુદ્ધિને સમજ સારી સારી હોય, ભાઈ ડાયાબિટીસ છે, આમ ના થાય. બુદ્ધિને સમજ છે શુગર વધવાની, પણ મન શું કે ભલે વધે ભલે વધે, પછી દોડી લઈશું, 2 કિલોમીટર વધારે ચાલી લઈશું. તો મન છે ને સુખદ એક્સપિરિયન્સ માગે છે. બુદ્ધિની સમજ પછી કામ ના આવે. ટૂંકમાં બધા નિર્ણયો અહીંથી થાય છે. એટલે મન પણ છે ને સહકાર આપતું જાય. એટલે ત્યાં કઠોપનિષદમાં તો બહુ સરસ કહ્યું છે કે જેની બુદ્ધિ અને મન એના કહ્યા પ્રમાણે હોય, અને તો પછી મન છે ને વિષયોને લગામથી રોકે. બહુ જવા માંડે ઇન્દ્રિયો, વિષયોને નહીં, ઇન્દ્રિયોને. બહુ ઇન્દ્રિયો જો વિષયોમાં જાય, ઘોડાઓ બહુ જવા માંડે આડા રસ્તે, તો લગામ ખેંચે. તો જેનું આ બરોબર ને એનું બધું લગભગ બરોબર. એટલે ભગવદ્ ગીતામાં અર્જુને શું કર્યું? પોતાના જીવનનું સારથ્ય કોને સોંપી દીધું? ભગવાનને સોંપી. બુદ્ધિમાનમાં બુદ્ધિમાન મનુષ્ય. આમ એને સમજ નથી, પણ એને એટલો ખ્યાલ આવી ગયો કે આમને જો બધું નિર્ણય કરવા દઈશું અથવા તો એમના દોરવ્યા પ્રમાણે આપણે જો જઈશું તો બરોબર છે. એટલે આમ એણે ના પાડી દીધી. હા, પહેલાં તો ના પાડી, નહીં લડું, ન યોજશે, હું લડીશ નહીં. પછી ત્યાંથી ખસ્યો નહીં. તો લડવું નથી તો જતો રહે ને, ઊભો થઈને જતો રહે, પણ ગયો નહીં. કારણ કે એને ખબર છે કે જ્યાં સુધી ભગવાન કન્ફર્મેશન ના આપે, હા તું તારે જતો રહે, હા તારા વિચાર બહુ ગ્રેટ, બહુ ઉમદા છે, તું જા, એવું ભગવાન બોલે તો એ જવાય. બાકી ભગવાનની હા કે ના વગેરે જવા નથી માગતો. બેસી રહ્યો અને પછી પૂછી લીધું કે પૂછી લીધું ને કહી દીધું, શિષ્યસ્તેહમ, હું આપનો શિષ્ય છું, મને કાંઈ હવે સમજ પડતી નથી જીવનના કયા નિર્ણયો કરવા. બુદ્ધિ બેર મારી ગઈ છે. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ, જેની બુદ્ધિ બેર મારી ગઈ છે. આ કરવું કે આ કરવું મને કંઈ સમજ પડતી નથી, એવો હું કોઈ નિર્ણય કરી શકતો નથી. એટલે હું આપને શરણ થાઉં. જે શ્રેષ્ઠ હોય એ મને હવે કહો, શ્રેષ્ઠ હોય એ જ કહો. શાધિમામ ટીચ મી, ત્વામ પ્રપન્નમ, હું આપને શરણ થયો છું. એટલે ઇનડિરેક્ટલી એનો અર્થ શું થાય? હું બુદ્ધિને શરણ થયો છું. બુદ્ધિમાં પહેલાં ઉપદેશ નાખવાનો, જ્ઞાન ભરવાનું અને આપણે નિર્ણય કરવાનો. શું આપણે ભગવાન અહીંયા બેઠા છે. ક્યાં બેઠા છે? બુદ્ધિમાં. એ બુદ્ધિને કોનાથી આપણે ઇક્વિપ કરવાની? જ્ઞાનથી. યોગ્ય જ્ઞાન એનાથી ભરી દેવાની. અને પછી એ પ્રમાણે જ મન કરે, એ પ્રમાણે જ ઇન્દ્રિયો ચાલે. બસ તો શું થયું? ફટ સ્પીડ પકડી અને રથ ડેસ્ટિનેશન પર પહોંચી જશે.
સોધ્વનઃ પારમાપ્નોતિ. કઠોપનિષદમાં કે સોધ્વનઃ પારમાપ્નોતિ. એ અધ્વનઃ એટલે આખું માર્ગ પાર કરી અને ધ્યેયને પહોંચશે. અને કયું ધ્યેય છે? તદ વિષ્ણુહો પરમમ પદમ. વિષ્ણુરૂપી પરમ પદ. એ વિષ્ણુ ત્યાં બહાર નથી. વિષ્ણુ ક્યાં છે? આત્મારૂપી જ વિષ્ણુ. એને પ્રાપ્ત બુદ્ધિનો જ આત્મા એને પ્રાપ્ત કરશે. એટલે આ બુદ્ધિ સાથે મળીને જે નિર્ણયો આપણામાં જન્મે છે એને કહેવાય વિજ્ઞાનમય કોશ. આપણે વિચાર કર્યા વગર જ આપણે કહી દઈએ હું કોણ છું, હું આટલો ભણેલો છું, હું આમ છું, હું તેમ છું, 4th ક્લાસ ઓફિસર કે 2nd ક્લાસ કે આમ કે તેમ બધું કંઈ ભારતીય છું. આ બધું ક્યાં ખ્યાલો રહેલા છે? બુદ્ધિ. એટલે આમ શ્રેષ્ઠ વસ્તુ છે, પણ જો વિવેક ન કરીએ તો એટલા સાથે જ જોડાઈ જઈએ, એનાથી આગળ ન વધીએ. પછી એ ના ખબર સર્વભૂતેષુ સમમ, સર્વભૂતોમાં જે રહેલો છે એ હું છું, અવિભક્ત છું અને વિભક્ત હોવ એવું જણાવું છું. આ બધી ના ખબર પડે. આ બધાથી વંચિત. તાદાત્મ્ય આ કરે. તાદાત્મ્ય શું કરે? એના એટલા પૂરતા સુધી બાંધી દે. આ તાદાત્મ્ય કહેવાય. હું આ છું એટલે આને કન્ફાઇન કર્યું. આને આપણે આટલામાં કન્ફાઇન કરી દીધું, આટલા પૂરતું મર્યાદિત કરી દીધું. આ થયો વિજ્ઞાનમય કોશ. નિર્ણય જન્મી ગયો. જ્ઞાની પુરુષમાં તફાવત શું છે? કે વિજ્ઞાન પ્રમાણે ચાલે. શ્રેષ્ઠ વિજ્ઞાન એટલે કે શ્રેષ્ઠ સમજ છે. બધું એનો ઉપયોગ કરે. બુદ્ધિનો ઉપયોગ તો એ પણ કરે ને, પણ કેટલો ત્યાં ભેદ છે. આ બુદ્ધિ હું નથી, એના પ્રમાણે ચાલું છું. એ જે નિર્ણયો કરે છે એ પ્રમાણે જીવીએ છીએ, બધું કરીએ છીએ, વ્યવહાર કરીએ, પણ હું એ નથી. હું એ નથી. એ સ્પષ્ટ હોય. એ સ્પષ્ટ હોય દેટ ડઝન્ટ મીન કે તમે એ સાધનનો ઉપયોગ ના કરો. હું પેન નથી એ મને ખબર છે, પણ પેનનો ઉપયોગ તો કરું જ, અને બહુ સારી રીતે કરીએ. એ વગર લખાય જ નહીં. એ વગર લખાય જ નહીં. પણ એ ભૂલ કરવી કે હું પેન છું, દેટ ઇઝ રોંગ. આ બુદ્ધિને વાપરીએ પણ હું બુદ્ધિ જેટલો નથી. એ મારું સાધન, હું એનો ઉપયોગ કરું છું. હું તો મારી કોઈ સીમા નથી. હું કોઈ દેશમાં મર્યાદિત નથી, કાળમાં મર્યાદિત નથી, ક્યાંય હું મર્યાદિત નથી. એક ઉપાધિ પૂરતો હું મર્યાદિત છું નહીં. આ સમજ, આ આપણે વિજ્ઞાનથી એ પછી કોશ ના રહે. જો આ સમજ રહે ને, આ સમજ જો આવી જાય તો પછી આપણને ભ્રમ બાંધી ના શકે. એમાંથી આપણે મુક્ત થઈ જઈએ. આ વાત કરી. ચલો આગળ જઈએ. એટલા માટે જ યોગ્ય વિચાર જીવનમાં જેટલું બને એટલું પ્રત્યેક ક્ષણે શ્રેષ્ઠ વિચારો હોવા જોઈએ, અને એ પ્રમાણે નિર્ણય કરી. એટલે જ્ઞાન જીવનમાં બહુ જરૂરી છે. નહીં જ્ઞાનાત સદૃશમ પવિત્રમ ઇહ વિદ્યતે. ભગવાન કહે છે જ્ઞાનથી વધારે પવિત્ર કાંઈ વસ્તુ નથી. જ્ઞાન હોય તો જ, સમજ હોય તો આવે ને જીવનમાં, એ પ્રમાણે પગલાં ભરીએ. સમજ જ નથી. આ બિચારા ઘણા માણસોને સમજ જ નથી એ શું બોલે છે, શું કરે છે. કારણ કે કોઈ ભણતર ના હોય, મા બાપે કંઈ સંસ્કાર ના આપ્યા હોય, ગમે તેવામાં ઉછર્યા હોય. આપણે તો ચલો એ લોકોની વાત જવા દઈએ જે અભણ છે, જેનો ઉછેર બરોબર નથી, પણ જેને પાસે આ બધા અવકાશ છે એણે તો યોગ્ય જ્ઞાન પ્રાપ્ત કરી અને પછી પણ શ્રેષ્ઠ વસ્તુ સાથે સંપર્ક, બુદ્ધિને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વસ્તુ સાથે સંપર્ક કરાવો. અર્થાત જ્ઞાન. ભક્તોનું, મોટા મોટા મહાત્માઓનું ચરિત્ર અને શાસ્ત્ર સતત એનાથી ભરો. સતત બુદ્ધિને ગાઈડન્સ જોઈએ. એ ગાઈડન્સ બેસ્ટ કયું શાસ્ત્ર. એનાથી આગળ મીન્સ કે ઘણીવાર કોઈકે જીવનમાં ઉતારેલું હોય તો આપણને ઘણીવાર બહુ કામ કરતું હોય છે. વિવેકાનંદજી, મોટા મોટા મહાત્માઓ, એટલે એમનું ચરિત્ર વાંચીએ. ટૂંકમાં બુદ્ધિને આનાથી ભરો, સતત આનાથી ભરેલું રાખો. અને આપણને
એટ ધ નિક ઓફ ધ ટાઈમ, આપણે જ્યારે જરૂર હોય એ કામ આવે, તે વખતે કામ નથી આવતું. જ્યારે જરૂર પડી, જેવા અત્યારે અર્જુનને જ્યારે જરૂર છે ત્યારે એ શું કહે છે? ધર્મ સંમૂઢ ચેતા, હું અત્યારે મારું તો મૂઢ થઈ ગયું છે, શું નિર્ણય કરવો? આમાં આ સાચું કહેવાય, આ સાચું કહેવાય, યુદ્ધ કરવું કે ન કરવું, નિર્ણય નથી કરી શકતો. બિકોઝ યોગ્ય સમજ નથી. યોગ્ય સમજ નથી તો તમે ખોટા નિર્ણયો કરો. લોકો ખોટા નિર્ણયો કરે, ખોટો પાર્ટનર પસંદ કરે, ખોટી જગ્યાએ ખોટા મિત્રો કરે, ખોટો સંગ કરે, ખોટી ટેવો પાડે, તો શું થાય? એ બધું આવવાનું છે જીવનમાં. એટલે અહીંયા યોગ્ય ભરીએ અને એનાથી જ આ કોષથી મુક્ત થઈએ, એનાથી જ પછી આની સાથેના તાદાત્મ્યમાંથી મુક્ત થઈએ. ટૂંકમાં આ થયું વિજ્ઞાનમય કોશ. પછી માટે શ્રેષ્ઠ વિચાર કરવો જોઈએ, કારણ કે સંસાર એટલે ખોટો વિચાર. સંસાર એટલે સ્વામીજી મહારાજ કહે છે ને, અવિચાર સિદ્ધ સંસાર. સંસાર એટલે અવિચાર સિદ્ધ સંસાર. ખોટો વિચારથી સંસાર સિદ્ધ થયો છે, ખોટા વિચારથી. ખ્યાલ આવે છે? ખોટો વિચાર, ખોટી દિશામાં વિચારવો એટલે સંસાર. હું શરીર છું, મન છું, સંસારી છું, એ જ સંસાર. એકવાર કહી દીધું હું સંસારી એટલે બધું શરૂ થઈ ગયું. કહી દીધું મીન્સ એવું માની લીધું. આ બધું આખું માનવા ઉપર જ છે. આખું ને આખું શું માનો છો એના ઉપર જ છે ને. તો જેવી બુદ્ધિ એવો માનવી, જેવી બુદ્ધિ એવો માનવી. અને આપણે ઘણા લોકો ભૌતિક રીતે બહુ સ્માર્ટ હોય છે, બહુ જ બહારના જગતમાં બહુ જ એકદમ જ એ લોકો સરસ રીતે બધા નિર્ણયો કરતા હોય, કેમ વધારે નફો થાય, કેમ વ્યવહાર કરવો, આ બધું બહુ આવડતું હોય. પણ પોતાના વિશેની શું સમજ છે, એ શું છે એ ના હોય. એટલે માત્ર એ પ્રકારની સ્માર્ટનેસ કામ નથી આવતી. આમાં આ બી સ્માર્ટનેસ જોઈએ કે હું કોણ છું એ અહીંયા પહેલાં ભરો. એટલા માટે જ શાસ્ત્રની શરણાગતિ, શાસ્ત્ર અનુસાર ચાલનારાઓની શરણાગતિ, તો પછી બુદ્ધિમાં છે અને એ પ્રમાણે આપણે આગળ ચાલીએ. એટલે વિચાર બ્રહ્મસૂત્રમાં કર્યો ને, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. હવે બ્રહ્મની જિજ્ઞાસા કરવી જોઈએ, અર્થાત બ્રહ્મ વિચાર કર્તવ્ય, બ્રહ્મ વિશેનો વિચાર કરવો જોઈએ. એ કરવો જોઈએ એટલે મીન્સ હવે આ સાચી લાઈનમાં આગળ વધો. હા, તો આ થયું વિજ્ઞાનમય કોશ. ચલો હવે આગળ. હવે આવે છે છેલ્લો કોષ. એ કયો છે? બધું કર્તૃત્વ, કરવાપણું, જાણવાપણું. હું જાણનાર છું, હું કરનાર છું, આ વિજ્ઞાન બુદ્ધિ કહે છે. હવે એનાથી સૂક્ષ્મ, આ બધા ઉત્તરોત્તર કેવા છે? સૂક્ષ્મ. સ્થૂળથી આપણે શરૂ કર્યું, અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય, એક પછી એક સ્થૂળ સૂક્ષ્મ થતા ગયા. અને સૂક્ષ્મ છે ને, યાદ રાખો, સૂક્ષ્મ બહારના સ્થૂળનો કંટ્રોલ કરે. સૂક્ષ્મ એના પહેલાંનો જે કોષ હોય એનું નિયંત્રણ કરે, કંટ્રોલ કરે. બુદ્ધિ મનનું કંટ્રોલ કરે, મન ઇન્દ્રિયોનો કંટ્રોલ કરે, અને ઇન્દ્રિયો પછી એના પ્રમાણે શરીર. પણ ટૂંકમાં અંદરનો કોષ સૂક્ષ્મ, નિર્ણાયક, અને બહારનો એનાથી સ્થૂળ. હવે આવે છે સૂક્ષ્મમાં સૂક્ષ્મ. આ બધા ક્યાં સુધી હતા? વિચ શરીર? સૂક્ષ્મ શરીર. આ બધા ક્યાં હતા? સૂક્ષ્મમાં. કયા? બિગિનિંગ ફ્રોમ પ્રાણ. પ્રાણમય કોષથી બધા સૂક્ષ્મ શરીરમાં આવી જતા હતા. કારણ કે સૂક્ષ્મ શરીર આપણે જોયું ને કે એમાં છે 5 પ્રાણ, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, મન અને બુદ્ધિ. એટલે આટલા આવી ગયા સૂક્ષ્મ શરીરમાં. હવે છેલ્લું છે ને એ શેમાં આવશે? છેલ્લું આવશે કારણ શરીરમાં. હા, તો ચલો. આનંદમય કહ. આનંદમય કહ. આનંદમય કોષ એટલે શું? તો હવે સમજાવે છે. એવમેવ કારણ શરીર ભૂત
અવિદ્યાસ્તમલિનસત્વમ પ્રિયાદિવૃત્તિસહિતમ સત આનંદમય કોશ. જો આ પ્રમાણે એવમેવ, આ પ્રમાણે જે રીતે બીજા બધા સાથે આપણે જોડાઈ ગયા એ જ પ્રમાણે કારણ શરીરભૂત અવિદ્યાસ્ત મલિન સત્વમ, કારણ શરીરના રૂપમાં રહેલી અવિદ્યા, અને એમાં હવે આપણે સમજશું આમ અવિદ્યા પણ સુખ અનુભવાય છે, સુખ અનુભવાય છે એટલે સત્વ, સત્વ આવશે. પણ કેવું સત્વ? અજ્ઞાન હોવાને કારણે એ સત્વ કેવું થાય? મલિન સત્વ. સુખ છે ને સત્વ વગર સુખ સત્વ હોય તો જ જન્મે. કયું કોણ? સત્ગુણ હોય એટલે શું? રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. સત્વગુણ હોય ને તો જ સુખ આવે. રજોગુણમાં સુખ અનુભવીએ પણ જોડે દુઃખ હોય, દુઃખથી મિશ્રિત હોય. જ્યારે સત્વગુણ સુખ આપે. સત્વમ સુખે સંજયતી, સુખ સાથે તમને જોડી આપે. પણ અહીંયા સુષુપ્તિમાં આપણે જોઈશું કે સુખ છે પણ એને ખબર નથી. આપણે ઉઠીને ખબર પડે બહુ મજા આવે, પણ તે વખતે નથી ખબર. કારણ કે એ વખતે તમસનું કર્ટન છે, તમસથી કવર્ડ અપ છે. એટલે સત્વ ખરું પણ આપણને ખબર નથી. એટલે શું છે? જોડે અજ્ઞાન પણ છે. એટલે એને શું કહેવાય? મલિન સત્વ. એને શું કહેવાય? મલિન, થોડું ઇમ્પ્યોર. સત્વ ખરું પણ ઇમ્પ્યોર, મલિન. તો કારણ શરીરભૂત અવિદ્યાસ્ત મલિન સત્વમ, એ મલિન સત્વ જે પછી આપણામાં એ સુખ છે ને, આપણામાં 3 પ્રકારની વૃત્તિ જન્માવે. આપણે જોઈશું પ્રિય, મોદ અને પ્રમોદ એવી વૃત્તિ જન્માવે. સુખની માત્ર અનુસાર, સુખની માત્ર એટલે આવું ન માનું કે માત્ર સુષુપ્તિમાં જ આપણે સુખ અનુભવીએ છીએ, જાગ્રતમાં પણ સુખ અનુભવીએ છીએ. તો એમાં પણ 3 માત્રા હોય છે. કઈ 3 માત્રા હોય? તો કે પ્રિય, મોદ અને પ્રમોદ. એ આપણે જોઈશું. આની સાથે મળીને જે થાય એને કહેવાય આનંદમય કોશ. એ આનંદ અનુભવાય છે પણ ખબર નથી. શું ખબર નથી? આનંદ અનુભવું છું એવું ખબર નથી, નહીં, પણ શું હું આનંદ સ્વરૂપ છું એ ખબર નથી પડતી. આનંદને અનુભવું છું, પ્લસ એ આનંદ અનુભવવાની મારે જરૂર છે, મને ઈચ્છા છે, મને જરૂર છે. એક બીજું, એ આનંદ મારું સ્વરૂપ નથી, બહારથી આવે છે. આ શું બની જાય છે? કોશ. આ છે કોશ, જેમાં આનંદ તો બધા ઈચ્છે છે. એટલે આનંદ, અને સુષુપ્તિમાં આનંદ અનુભવીએ છીએ. જ્યારે જાગ્રત વગેરેમાં વિષયોમાંથી આનંદ આવે છે એ અનુભવીએ છીએ. એ અનુભવીએ છીએ અને એની પાછળ દોડીએ છીએ ખરા. તો કેમ દોડીએ છીએ? ભોક્તૃત્વ. ત્યાં શું રહ્યું છે? આનંદમય કોષમાં મુખ્ય વસ્તુ, મુખ્ય ભ્રમ કયો રહેલો છે? હું ભોગતા છું. ભોગતા, એન્જોયર. આઈ વોન્ટ ટુ એન્જોય. અને માણસને એન્જોય કરવું ક્યારે હોય? જ્યારે એને આ જ્ઞાન ન હોય કે હું તો એન્જોયમેન્ટ સ્વરૂપ છું, હું આનંદ સ્વરૂપ છું, મારે જરૂર નથી બહાર. આપણે કહીએ ચલો જમીએ. હવે જેને પેટ ભરેલું હોય એમ કે હું જમું, ચલો જમીએ, ચલો આમ જઈએ, મજા કરવા જઈએ. દેટ મીન્સ અત્યારે મજા નથી, અત્યારે મજા નથી, મજા કરીએ. ચલો બહુ દિવસથી સરસ કાંઈ જોયું નથી, ચલો હવે જઈએ, 2 દિવસનું વેકેશન લઈ લઈએ. મજા નથી, વેકેશન લે, બેચેની છે એટલે ભાગો અહીંથી. એવું ક્યારે? અત્યારે ન હોય, અત્યારે દુઃખ છે અને મારે જોઈએ છે. વિચ મીન્સ કે આ સુખની જે દોડ છે ને એના મૂળમાં શું રહેલું છે? ભોક્તૃત્વ. આ સમજો, આ સંસાર આ ભોક્તૃત્વના ખ્યાલને કારણે છે. મારે જરૂર છે, મારે ભોગવવું છે, હું ભોગવી શકું. ભોગવી કોણ શકે? અત્યારે ન હોય અને પછી મેળવવું છે.
આટલા પ્રયત્નો કરીશું, આમ કરીશું, પછી મળશે. તો આ બધાના મૂળમાં ઓરિજિનલી કયો ખ્યાલ રહેલો છે? ભોગતા, નીડી પર્સન, એન્જોયર. બસ આ મુખ્ય પાસું છે કયું? આનંદમય કોષનું. ભોક્તૃત્વ ત્યાં છે. અને ભોક્તૃત્વમાંથી શું જન્મે? કર્તૃત્વ. ભોક્તૃત્વ હોય તો એમાંથી શું? ભોગની જરૂર છે, આનંદની જરૂર છે, મજાની જરૂર છે. એ મજાની જરૂર પછી મજા એમને એમ તો આવતી નથી. હે તો શું કરવું પડે? કરવું પડે, એના પ્રયત્નો કરવા પડે, એનું પ્લાનિંગ કરવું પડે. સો ભોક્તૃત્વ કર્તૃત્વનું કારણ બને. આ કર્તાપણું ના મૂળમાં રહેલું છે શું? બીજ રૂપે, સીડ રૂપે ભોક્તૃત્વ. હા, આ ભોક્તૃત્વ એ છે આનંદમય કોષ. એટલે આ સમયે સ્થૂળ શરીર સાથે તાદાત્મ્ય છૂટી ગયું, સૂક્ષ્મ શરીર સાથે તાદાત્મ્ય છૂટી ગયું. સુષુપ્તિ વખતે તો છૂટી જ જાય છે. ત્યારે શું રહી જાય છે? માત્ર કારણ શરીર. કારણ શરીર એટલે અજ્ઞાન. સુષુપ્તિમાં સ્થૂળ શરીર છૂટી જાય, સૂક્ષ્મ શરીર એ છૂટી જાય, મીન્સ કે એની સાથેનું તાદાત્મ્ય છૂટી જાય. ત્યાં શું રહી જાય છે? એક વસ્તુ નથી છૂટતી, કારણ શરીર. અને કારણ શરીર એટલે શું છે? માત્ર અજ્ઞાન. અજ્ઞાન રૂપે, અવિદ્યા રૂપે એ રહેલું છે. એટલે સુષુપ્તિમાં બીજું બે નથી. નથી એટલે બીજ અવસ્થામાં છે, પણ ત્યાં શું રહેલું છે? વ્યવસ્થિત. શું રહેલું છે? અજ્ઞાન તો રહેલું જ છે. અજ્ઞાન વ્યવસ્થિત રહેલું છે. પણ એ વખતે આ મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો, સ્થૂળ શરીર વગેરે સાથે તે તાદાત્મ્ય જતું રહ્યું છે. અને એના કારણે જે આપણામાં ડિસ્ટર્બન્સીસ, જે વિક્ષેપો જન્મતા હતા, જે ચિંતાઓ એ બધી જે જન્મતી હતી એ અત્યારે બધી બંધ છે. એમાંથી રાહત છે, એમાંથી પૂરેપૂરી રાહત છે. મન કોઈ તકલીફ નથી કરતું, ઇન્દ્રિયોમાં કંઈક તકલીફ હોય, દેખાતું ન હોય, સંભળાતું ન હોય, પગ દુખતો હોય, હાથ દુખતો હોય, પેટ દુખતું હોય, આ બધું દુખતું હોય એ બધામાંથી મુક્તિ. ટૂંકમાં અહીં દુઃખમાંથી રાહત છે. જતું નથી રહ્યું, દુઃખનું કારણ નથી ગયું, પણ ટેમ્પરરીલી દુઃખમાંથી રાહત. આ રાહતનું સુખ છે. આમાં મુખ્યત્વે સુખ શેનું છે? રાહતનું સુખ છે. પણ પછી આત્માનું સ્વરૂપ આનંદ હોવાને કારણે એ અભિવ્યક્ત થાય છે, થઈ જાય છે. પણ આપણને એ વખતે ખબર નથી. ઇવન ધો એ અનુભવીએ છીએ, પણ સમજ નથી. એ ખબર નથી ને, એ કોને કારણે ખબર પડી? મલિન સત્વ. આનંદ તો અનુભવીએ છીએ, પણ ખબર નથી કે આ હું આનંદ તે વખતે નથી ખબર. એ વખતે આપણે જાહેર નથી કરતા બહુ મજા આવે છે, 2 વાગે, 2:30 વાગે, 3 વાગે એવું રિપોર્ટિંગ નથી કરતા. બહુ મજા આવી. ક્યારે કરીએ છીએ? ઉઠીને. બહુ એ ખ્યાલ હોય છે બધાને કે આજે બહુ સારી ઊંઘ ના આવી, અથવા બહુ સરસ આનંદ તો અનુભવ્યો. કેમ? આત્માનું સ્વરૂપ એને અનુભવ્યો, સત્વ. પણ જોડે અજ્ઞાન છે. એટલે શું થયું? આનંદ અનુભવાયેલો હોવા છતાં એની મને સભાનતા નથી. એટલે શું કહેવાય? મલિન સત્વ. સત્વ ખરું, પણ કેવું? મલિન સત્વ. બિકોઝ એ આનંદની ઉપર તમસ કે અંધકારનો પડદો આવી જાય છે, એટલે મલિન સત્વ થયું. એ મલિન સત્વ ત્યાં છે મુખ્યત્વે, અને એને કહેવાય આનંદમય. પણ એ મેં અનુભવ્યું, મેં આવું થયું, આ થયું સુષુપ્તિનું. અને ઇવન ઇન જાગ્રત અવસ્થામાં પણ આનંદ તો આત્માનું જ સ્વરૂપ છે, પણ એ ન ખબર હોવાને કારણે આપણે આનંદ માટે ઈચ્છા કરીએ, અને જેમાંથી આનંદ આવે એવા વિષયોની પાછળ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આ બધાની પાછળ મૂળમાં ભોક્તૃત્વ એ તો રહેલું જ છે. ઓકે. અને જે આનંદ મળે એના પણ 3 કેટેગરીઝ, એની પણ 3 માત્રા હોય છે. જેમ કે એક વિચાર આવ્યો
શું વિચાર આવ્યો કે હવે આ વેકેશનમાં આપણે લંડન જવું છે અથવા મનાલી જવું છે. આ વિચાર કર્યો. એ વિચાર માત્રથી આનંદ થઈ જાય. બસ આખા ફેમિલી સાથે, મિત્રો વર્ગ સાથે આપણે બધા જઈશું. ક્યાં જઈશું? સ્વિટ્ઝરલેન્ડ જઈશું. આ વિચાર માત્રથી શું થાય? એક આનંદ. તો આ જે આનંદની માત્રા જન્મી, વિચાર માત્રથી જે આનંદ જન્મ્યો એને શું કહેવાય? 1 ડિગ્રી. આનંદ હંમેશા સરખો નથી હોતો, એક જ પ્રકારનો. એમાંય કેટેગરીઝ. તો આ પહેલું, આ વિચાર માત્રથી જે આનંદ જન્મે એને શું કહેવાય? પ્રિય વૃત્તિ. અહીં કહ્યું ને, પ્રિયાદિ વૃત્તિ સહિતમ સત. આ આનંદમય કોષ કોના સહિત છે? તો કે આ 3 વૃત્તિઓ સહિત. તો આ પહેલી વૃત્તિ કઈ થઈ? આનંદની વૃત્તિ, આનંદની એક માત્રા. લેટ અસ સે આ આનંદની એક માત્રા. એ કેનાથી થઈ? માત્ર વિચારથી, પ્રિય વિષયના સંપર્કને અથવા તો પ્રિય વિષયના વિચાર માત્રથી જે જન્મે એને કે એ કઈ માત્રા થઈ? પ્રિય. એને પ્રિય કહેવાય. ઓકે. પછી આપણે એનું હોટેલ બુક કરી દીધી, ફ્લાઇટ્સની ટિકિટ બુક કરી દીધી, દિવસો નજીક આવી રહ્યા છે અને આપણે એરપોર્ટ પર પહોંચ્યા અને બેસી ગયા ફ્લાઇટમાં, બધા સાથે છીએ. ત્યારે જે આનંદ જન્મે એને શું કહેવાય? ઈષ્ટ વિષયના નજીક આવવાની વાત થઈ ત્યારે જે આનંદ જન્મે એને શું કહેવાય? પ્રાપ્ત નજીક થઈ રહ્યું છે. હવે તો એરપોર્ટ પર ઉતર્યા, સ્વિટ્ઝરલેન્ડના એરપોર્ટ પર ઉતર્યા ત્યારે શું થયું? પ્રાપ્ત. હજી એરપોર્ટ ઉપર જ છે, વિષય પ્રાપ્ત થયો. તો ત્યારે જે આનંદ જન્મે એ કયો છે? મોદ કહેવાય. મોદ વૃત્તિ સેજ વધી. પ્લાનિંગથી, વિચારથી એક, પ્રાપ્તિથી બીજો, અને પછી બધા સાથે મળી અને ગયા આલ્પ્સ માઉન્ટેન પર. ટૂંકમાં એ વિષય સાથે એકાકાર થઈ ગયા. ક્યાં ગયા? આલ્પ્સના માઉન્ટેન પર. અને પછી ત્યાં પેલા આઈસ ઉપર સ્કેટિંગ કરીએ છીએ અને આ બધું કરીએ છીએ. ત્યારે શું થયું? એ વિષય સાથે એક થઈ ગયા. વિષય સાથે આપણે હવે એક થઈ ગયા. ત્યારે જે આનંદ જન્મે એની માત્રા કેવી છે? અત્યંત વધારે. બરફ આચ્છાદિત બધા પહાડ, શાંતિ, અને બધા આપણે એમાં ત્યાં જ છીએ અને મજા કરીએ છીએ. તો એ વૃત્તિ કઈ થઈ? પ્રમોદ. સ્વામીજી મહારાજે કયું એક્ઝામ્પલ આપે? લાડુનું. ગણેશ ચતુર્થી આવી અને લાડુ બનશે, ચૂરમાના લાડુ બનશે. એ વિચારથી પ્રિય વૃત્તિ જન્મે. હા, હવે એની મોદ વૃત્તિ ક્યારે જન્મશે? બન્યો લાડુ, બનીને થાળીમાં માએ પીરસ્યો, નૈવેદ્યનો ધરાવ્યો, હવે એમ પ્રસાદ રૂપે આપ્યો. ત્યારે કઈ વૃત્તિ જન્મી? મોદ વૃત્તિ. આમ જોઈ પછી તે વખતે હું ફોને ના લઉં, કોઈની સાથે વાતે ના કરું, આનંદ. અને પછી પ્રમોદ વૃત્તિ ક્યારે જન્મે? એકાકાર થયું. હું મોઢામાં મૂકું અને હા શું લાડુ. તો ત્યારે કયો વૃત્તિ જન્મે? પ્રમોદ. દરેક વખતે આનંદ જુદો છે. ત્યારે શું સમજાવે છે કે આનંદ ક્યારે થાય? જેટલા પ્રમાણમાં સત્વ હોય એટલા પ્રમાણમાં આનંદ વધે. આનંદની માત્રા કોને અનુસાર વધે? જેટલા પ્રમાણમાં સત્વ, અને સત્વ એટલે શુદ્ધિ. જેટલા પ્રમાણમાં આપણું અંતઃકરણ શુદ્ધ, નિર્મળ, એટલા પ્રમાણમાં આનંદની ક્લેરિટી આવે અને આનંદની માત્રા વધતી જાય. એટલે તૈત્તરીય ઉપનિષદમાં તમને ખ્યાલ હોય તો આખું એક ચેપ્ટર છે બીજી વલ્લીમાં, બ્રહ્માનંદ વલ્લીના એન્ડમાં આનંદ મીમાંસા આવે છે. એ આનંદ મીમાંસામાં છે ને આપણને એક પછી માત્રા બતાવે છે કે પૃથ્વીલોકનું આનંદ એક પ્રકારનો, સૌથી સ્થૂળ આનંદ પૃથ્વીલોકનો. પછી તમે પુણ્યના પ્રતાપે એનાથી ઉપરના લોકમાં જાઓ તો સેજ આનંદ વધ્યો. અર્થાત શું વધ્યું? મારી શુદ્ધિ વધી. પુણ્યને કારણે શુદ્ધિ છે.
એટલે એટલો થોડો સૂક્ષ્મ આનંદ મળે. એનાથી આગળના લોકમાં જાઓ, અને આગળના લોકમાં કેવી રીતે જવાય? એટલું પુણ્ય જોઈએ. એમને ના મળે ટિકિટ, એમને વિઝા નથી મળતો. કેટલા પ્રમાણમાં પુણ્ય કર્યા એટલા પ્રમાણમાં એનાથી આગળના લોકમાં જવા મળે, અને ત્યાં એટલી આનંદ વધારે. એનાથી આગળ, એનાથી આગળ, એનાથી આગળ, તો આમ કરતાં કરતાં તમે ક્યાં પહોંચ્યા? બ્રહ્મલોક. એમાં એકદમ આનંદ. પણ હજી આ બધું પુણ્ય માગે છે. માત્રા વધતી ગઈ, માત્રા વધતી ગઈ, પણ ત્યાં પણ પુણ્ય પૂરા થાય એટલે પાછા, એટલે એ જવાવાળો. પુણ્ય પૂરા થાય તો ક્ષીણે પુણ્યે મર્ત્ય લોકમ વિશંતિ. પુણ્ય ખલાસ થયા એટલે આપણને મોકલી દે પાછા. આનંદ ગયો. તો જેટલી શુદ્ધિ વધારે, જેટલી શુદ્ધિ વધારે, અંતઃકરણ જેટલું શુદ્ધ એટલા પ્રમાણમાં આનંદ સ્પષ્ટ. આપણે આમ બી જાણીએ છીએ ને કે પાણીમાં સામે આપણી સામે તળાવ હોય તો એ તળાવની નીચે તળિયું આપણે કેટલું જોઈ શકીએ. જેવું પાણી, બહુ ડહોળું પાણી હોય તો કંઈ ના દેખાય, લીલ બાજી ગઈ હોય તો કશું જ નહીં. એમ માનસરોવરમાં જાઓ, કૈલાસ માનસરોવર, તો ત્યાં સ્ફટિક જેવું પાણી, એટલે તમને નીચે પથ્થરો પડ્યા હોય, પેલા બધું એકદમ સ્પષ્ટ દેખાય. એમ જેટલું અંતઃકરણ શુદ્ધ એટલું આનંદની અભિવ્યક્તિ વધારે. કારણ કે અત્યારે આનંદ તો છે જ આત્માનો સ્વભાવ, પણ એને ઢાંકી દે છે. કોણ ઢાંકી દે છે? અંતઃકરણ. અને અંતઃકરણમાં રજોગુણ, સૌથી વધારે તમોગુણ, પછી એનાથી વધારે અશુદ્ધિ રજોગુણ, એનાથી ઓછી અશુદ્ધિ રજોગુણ, અને સાવ ઓછી એ કઈ? સત્વગુણ. એટલે જેટલા પ્રમાણમાં રજોગુણ તમોગુણ ઓછા થતા જાય, ઓછા થતા જાય, એમ અંતઃકરણ શુદ્ધ બને, શુદ્ધ બને, અને એટલા પ્રમાણમાં આનંદ વધે, વધે, વધે. સો આનંદ ડિપેન્ડ્સ અપોન વોટ? આનંદની અભિવ્યક્તિ કોના ઉપર ડિપેન્ડ થાય છે? અંતઃકરણની સ્થિતિ, અંતઃકરણની પ્યોરિટી. એટલે ભક્તની પાસે કાંઈ નથી, માત્ર નામ લે છે, શ્રી રામ, જય રામ, જય જય રામ. હનુમાનજી બેઠા હોય, એને ભગવાન દેખાતા હોય, આપણને કશું ના દેખાય, એને ભગવાન દેખાય, અને આનંદ. પછી એમને આપણે બોલાવીએ, પછી ચલો અમારી સાથે રેસ્ટોરન્ટમાં આવે, એને આનંદ આવે. એમાં કશું ન, રેસ્ટોરન્ટ શું કહે છે ને, મને તો સ્વર્ગના સુખ નથી જોઈતા, અમરાપુરી ના જોઈએ. નરસિંહ મહેતા કહે છે ને કે અમારે તો અમરાપુરી એ ના જોઈએ. અમરાપુરી એટલે સ્વર્ગ, એ નથી જોઈતું. કેમ? બધો આનંદ અહીંયા અભિવ્યક્ત થાય છે, અહીંયા જ. અર્થાત જેટલા પ્રમાણમાં અંતઃકરણ શુદ્ધ એટલા પ્રમાણમાં પહેલાં પ્રિય વૃત્તિ, એનાથી આગળ મોદ, અને એનાથી આગળ પ્રમોદ. પ્રમોદ હમણાં જ રામચરિત માનસમાં વાંચ્યું કે પેલા સુતીક્ષણ મુનિ ભગવાન આવવાના છે વિચાર માત્રથી ખોવાઈ ગયા, અંદર ખોવાઈ ગયા. પછી ભગવાન આવીને ઊભા છે તોય જોતા જ નથી, ખોલતા જ નથી ને આંખ, કારણ કે એના અંદર જ ભગવાનનો અનુભવ થાય છે. એટલે ભગવાને શું કર્યું ખબર છે? એ તો અંદર ખોવાયેલા આનંદમાં એવા ગરકાવ છે. ભગવાને કહ્યું, આને હું સામે આવીને ઊભો છું તો એ આંખ નથી ખોલતો. એટલે ભગવાને શું કર્યું? એ સુતીક્ષણ મુનિના ઈષ્ટદેવતા રામ હતા, ધનુર્ધારી રામ. એટલે એમણે ચતુર્ભુજ અંદર હૃદયમાં એ બધું જોતા હતા. એટલે ભગવાને કહ્યું, આને જો આંખ ખોલાવડાવી હોય ને તો મારે કંઈક કરવું પડશે, ટ્રીક. એટલે ચતુર્ભુજ રૂપે અંદર પ્રગટ થયા. ક્યાં? ધનુર્ધારીને બદલે એ અલોપ કરી નાખ્યો, અને ચતુર્ભુજ. તો અમને ચતુર્ભુજ નથી ગમતું, અમને ચતુર્ભુજની પ્રત્યે પ્રેમ નહોતો. એટલે તરત આંખ ખોલી. ક્યાં ગયા? તે ભગવાન કહે છે, હું તો સામે જ છું, તું અમારે, હું હોવા છતાં આંખ. ટૂંકમાં એ વખતે કેમાં છે? પ્રમોદથી એ વધારે હોય તો એમાં છે. પણ સ્ટીલ આ બધું શું છે? હજી એક દર્શનનો આનંદ, દર્શનનો આનંદ. હું ભક્ત અને ભગવાન મારી સામે છે, એનો આનંદ. અર્થાત હજી આનંદ જન્મી રહ્યો છે, હજી વિભાગ છે, હજી શું છે?
વિભાગ છે. હું ભોગતા એ ભોગ્ય, ભોગ્ય ઇન ધ સેન્સ મારા ઈષ્ટ દેવતા. આઈ શું બની જાય? આઈ શું બની ગયો? કોશ. ધીસ ઇઝ ઓલ્સો કોશ. કેમ? કેમ? કારણ કે હજી દૂર છે. એટલે જેવા ચતુર્ભુજ આવ્યા તો વિહ્વળ બની ગયા, વિહ્વળ થઈ ગયા કે આ ક્યાં ગયો? નારદજીમાં એવું થયું. નારદજીના આગલા જન્મમાં એક વખત માત્ર એમને દર્શન આપ્યા અને પછી અલોપ. તો પછી નારદજી એટલા બધા તડપે છે, ક્યાં ગયા ક્યાં ગયા? તો કે બસ આ જન્મમાં આટલું જ છે, પછી આવતા જન્મે. તો હજી દુઃખ છે, વિરહનું દુઃખ, ભગવાન સાથે વિયોગનું. બહુ સારી વસ્તુ છે, એ કંઈ સામાન્ય વસ્તુ જ નથી. બટ સ્ટીલ નોલેજ ઇઝ નોટ ધેર. કયું નોલેજ? હું ભોગતા નથી, મારી જરૂર નથી. હું જે સામે મારી છે અને હું જે આનંદ અનુભવું છું એ જ આનંદ ક્યાં છે ખરેખર? અહીંનો ત્યાં દેખાય છે. અન્ડરસ્ટુડ? અહીંનો ત્યાં છે, મારે એની જરૂર નથી. છે તો બહુ સરસ, પણ એ મારું પ્રતિબિંબ છે, એ એની જાતે નથી આવ્યું. એ કોને કારણે આવ્યું? આત્માનું. એટલે હંમેશા આનંદનો આ ન જાણવું એ કોષ બની જાય. આ ન જાણવું એ શું બની ગયું? કોષ. અને જ્યાં સુધી આ હોય ને ત્યાં સુધી તમે હજી ડિપેન્ડન્ટ છો, પરતંત્ર છો. કોના પર? આનંદ ક્યારે આવે, આનંદ ક્યારે આવે, આનંદ ક્યારે આવે, આવીને જતો રહ્યો. ભગવાન આવ્યા ને ગયા. આપણે તો ઊંચામાં ઊંચી વાત કરીએ છીએ. નાની નાની વસ્તુ આવીને જાય અને એના માટે આપણે તડપીએ અને એના વિરહમાં રડીએ. એ તો વસ્તુ સંસારની વસ્તુ થઈ. પરંતુ ઈશ્વર સાથે પણ એક ભેદમાંથી અત્યારે આનંદ લો છો. અને પછી એ સતભેદ છે ત્યાં સુધી તો દ્વિતીયાદ્વય ભયંભવતી. બીજું છે એ જતું જ રહેવાનું. દર્શન છે એ હમણાં થાય છે, પછી નહીં થાય, જતા રહેશે. તો પાછો હું એની ઈચ્છા કરતો રહું, ભગવાન આવે એની રાહ જો. જે મીરાબાઈ કહે છે ને, દર્શન દો ઘનશ્યામ. મને સતત એના માટે જ ને, શ્યામ મને આમ કરો, તેમ કરો, ફલાણું કરો. વેરી ગુડ, આ કંઈ સામાન્ય વસ્તુ જ નથી. પણ એ વખતે જો આ જ્ઞાન ન હોય કે આ શ્યામ મારાથી અલગ નથી, એને નહોતું જ, એને ખ્યાલ હતો જ બધો, છતાં પણ ભક્તોની આ સ્ટેજ છે, જોવું છે એ ઓકે. પણ આ ખબર હોય કે મારે સાકર બનવાની જરૂર નથી, સાકરને ચાખવાની જરૂર નથી. કેમ? કારણ કે હું સાકર જ છું. સાકર જ્યારે મીઠાશની અપેક્ષા રાખે, કોણ? સાકર એવું ઈચ્છે કે મને સાકર મળે, મીઠાશનો અનુભવ થાય, તો એ મીઠાશ હોવા છતાં એનાથી વંચિત છે. અન્ડરસ્ટુડ? આ બની ગયો કોષ. આ શું બની ગયો? કોષ. આનંદમય કોષ. આનંદ છે, છતાં પણ હું કોણ છું? એ મારાથી અલગ છે અને આઈ એમ એક્સપિરિયન્સિંગ ઇટ. તો એક્સપિરિયન્સર હંમેશા એની ઈચ્છા રાખશે. એક્સપિરિયન્સ તો આવીને જવાનો. કારણ કે એક્સપિરિયન્સર અને એક્સપિરિયન્સ્ડ આ બે વચ્ચે અત્યારે તફાવત, બે વચ્ચે ભેદ છે. એ કોષ બની ગયો. એ શું બની જાય? કોષ. એ કોષ છે. મીન્સ કે ભ્રમ, કે મારે હજી જરૂર છે. કોષથી મુક્તિ એટલે શું? મારે આનંદના અનુભવની જરૂર નથી. કેમ? કારણ કે હું જ આનંદ સ્વરૂપ છું. પણ માત્ર બોલવાનું નહીં, એ તૃપ્તિ. એ શું જન્મવું જોઈએ? એ તૃપ્તિ. શેમાંથી? હુંથી, સ્વરૂપથી. એ સ્વરૂપથી તૃપ્તિ. મીન્સ કે હવે મારે આવે તો એ તૃપ્તિ હોય, ભલે ને આવ્યું. એનું એવો અર્થ નથી કે મહાત્મા ભગવાન આવે તો જુએ નહીં. ના ના, મારે તમારી જરૂર નથી, હું જ આનંદ સ્વરૂપ છું. નો, બધી મજા કરે, ભગવાન સાથે ડાયલોગ કરે, ભગવાનને જમાડે, બધું ચાલે. રામકૃષ્ણ પરમહંસજી જ્યારે દેવ મા સાથે કામ કરતા હતા, માની પૂજા જ કરતા, પૂજારી જ હતા. વાતો કરે, રડે, જમાડે, બધું જાત જાતનું એમનું ચાલે. મા સાથેનો સંવાદ એમનો ચાલતો હોય. પણ જ્ઞાન નહોતું, એવું નહોતું. ચોધાર આંસુ એ રડે, બધું. પણ જ્ઞાન હતું, અદ્વૈતનું જ્ઞાન હતું, પૂરેપૂરું અદ્વૈતનું જ્ઞાન.
હોય બી ખરું, ના પણ હોય. ન હોય તો કોષ, ન હોય તો કોષ. એટલે મેઇનલી સમાધિમાં અને ઉચ્ચ અવસ્થામાં પ્રાપ્ત થતા જુદા જુદા આનંદ હોય છે ને, જુદા જુદા આનંદ હોય. ભગવાન આવે એનો દર્શન કરો. ઘણા લોકો એવું કહે ને કે ભાઈ મને સુગંધ, મને ઓરા દેખાયા, મને આમ થયું તેમ થયું. એ બધા શું છે, પણ એને કારણે તમે ત્યાં અટકી જાઓ. આ બધી સિદ્ધિઓને કારણે, અનુભવોને કારણે યુ આર સ્ટક દેર. પછી એ જ અંતિમ બની જાય કે ના બસ આની જ વેઇટ કરો. આ વખતે આજે સમાધિમાં આવું ના થયું એટલે એટલો મને અસંતોષ. આજે આમ ના થયું, આજે આમ ના થયું, આજે સુગંધ ના આવી, આજે ઓરા ના દેખાયો, આ બધું. તો માણસને એમ થાય કે હું અસફળ રહ્યો. તો આ બધું કોષ છે. આ શું બની જાય? કોષ. એટલે શાસ્ત્રમાં કહે છે એકેય ન સ્વાદયેત રસમ તત્ર. માંડુક્યમાં શું કહે છે? ત્યાંય તમે રસને ચાખવાનો પ્રયત્ન ના કરો. રસ પાછળ દોડો નહીં. કયા રસ પાછળ? આજે જુદા જુદા અનુભવ થઈ રહ્યા છે એની વાત કરે છે. આપણે માત્ર સુષુપ્તિની વાત કરીએ છીએ, આ તો ત્યાંની વાત કરે છે. માંડુક્ય કારિકામાં ગૌડપાદાચાર્યજી અહીંની વાત કરે છે. ન સ્વાદયેત રસમ તત્ર પ્રજ્ઞયા અસંગમ. પ્રજ્ઞાથી, જ્ઞાનથી, એનાથી પણ અસંગ બની જાઓ. અનુભવો આવે છે, દૃશ્યો આવે છે, ઇવન એટ દેટ સ્ટેજ, એ લેવલે અનુભવો થાય છે, છતાં તમે કેવા બની જાઓ? અસંગ. અસંગ તો અસંગ બનવું એટલે શું? અમારે આ હું નથી. આ જેમ બીજા દ્રશ્યો છે, આવે છે, જાય છે એમ, અને એ દૃશ્ય છે, હું દ્રષ્ટા છું. દૃશ્યો જાય, દ્રષ્ટા સત્ય છે. પ્લસ યદૃશ્યમ તજ્જડમ. જે પણ દૃશ્ય છે એ જડ છે. દૃશ્ય ક્યારે હોઈ શકે? દ્રષ્ટા એનો જોનારો હોય તો. દૃશ્ય દ્રષ્ટાને કારણે છે. દૃશ્ય ના હોય તો દ્રષ્ટા પણ નથી. એ છેલ્લી ઉપાધિ પણ જાય છે, છેલ્લો રોલ પણ જતો રહે. આ બધું જ્ઞાન હોવું, આ બધી સમજ દ્રઢ હોવી, તો આનંદમય કોષમાંથી મુક્ત થવાય. અધરવાઇઝ આ રહી જાય છે. અધરવાઇઝ આ રહી જાય. પછી બીજી પણ વસ્તુ સમજવાની જરૂર છે કે જે પણ બહારનો આનંદ આવે છે, જે કોઈ વિષયમાંથી, જે કોઈ સંપર્કમાંથી, જે કોઈ અનુભવમાંથી આનંદ આવે છે ને, એ આનંદ અંતતો ગત્વા કયો છે? આત્માનો આનંદ છે. પંચદશીમાં વિદ્યારણ્ય સ્વામી આના ઉપર ખૂબ લખે છે. શું કહે છે? એકો એક વિષય આનંદ બ્રહ્માનંદ જ છે. એકો એક વિષય આનંદ, જે પણ આનંદ, હા, એની આનંદ બહારના વિષયોના સંપર્કમાંથી જન્મતો કોઈ પણ આનંદ એ કયો છે? અંતતો ગત્વા બ્રહ્માનંદ. વિષયાનંદને બ્રહ્માનંદ ગણે છે. એ કેમ? તો આપણે કહીએ તો અમે તો છીએ ઓલરેડી બ્રહ્માનંદ અનુભવી રહ્યા છીએ. માણસને એમ હતા અમે તો બ્રહ્માનંદ છીએ, પછી આ બધું મોક્ષની પ્રયત્ન અને ઉપદેશ આ બધું કરવાની શું જરૂર? ઓલરેડી વી આર એન્જોઈંગ. યુ આર એન્જોઈંગ. તમને ખબર નથી. અર્થાત આ સમજવું કે આનંદ માત્ર જે પણ હોય એ ક્યાંથી આવે છે? ખરેખર આત્માનું સ્વરૂપ છે, એ બહારથી આવી જ ના શકે. જડ વસ્તુ ક્યારેય આનંદ આપી શકે નહીં. સચ્ચિત આનંદ, આનંદ માત્ર અને માત્ર આત્માનો જ સ્વરૂપ છે. એ ગમે તે સોર્સમાંથી આવતું હોય. આલ્કોહોલમાંથી આવે છે તો એ છે કોણ? આત્માનું છે. પણ કેવી રીતે સમજવાની છે? આ આપણે કાલે જરા સમય આપી, મીન્સ કાલે આપણે આની ચર્ચા કરી કે આનંદ કદાપી બહારથી નથી આવતું, પણ એ બહારથી આવે છે એવું માનવું એ કોષ બની જાય છે. એ કોષ બની જાય છે. હવે આખી એની રીત છે કે શું આનંદ કેવી રીતે થાય છે. હવે કોઈ પણ એક વિષય હોય, એ બધાને નથી આનંદ આપતો. એક જ વ્યક્તિને જો આ વિષય આનંદ આપતો હોય તો યુનિવર્સલી બધાને આનંદ આપવો જોઈએ. કોઈ પણ હોય, ઇફ ધીસ ઇઝ આનંદ, તો આ એકને આનંદ આપવો જોઈએ. તો અમુકને ભાઈ આ શું આવા બધા આડી અવડી વસ્તુઓ રાખી છે, ઘણાને કંઈ શું બધું, આ તો આપણે આને ઓળખીએ છીએ એટલે આમ વાપરવામાં કામ આવે છે. પણ
પણ અમુકને એમ થાય આ બધા કચરાઓ શું ભેગા કર્યા છે. ઘરની ગૃહિણીઓ કે શું તમે બધું ભેગું કરો છો, કાઢો, દિવાળી આવી બધું સાફ કરો, બધું ભેગું કરીને રાખ્યું છે, કાઢો બધું. એ ડબ્બાના ડબ્બાને કબાટના કબાટને બધું ભરેલું હોય. આપણને એમાંથી આનંદ દેખાતો હોય, ઉપયોગી જણાતું હોય એટલે રાખીએ. એ કે બધું કાઢો, ફેંકી દઈએ તરત. સો ઇફ ધીસ વોઝ આનંદ, હે, આ જો આનંદ સ્વરૂપ હોત તો બધાને આવવું જોઈએ ને, પણ બધાને નહીં. કેમ? આ તો હું માનું છું કે આ બહુ ઉપયોગી છે, જો ભાઈ આ ફેંકીશ નહીં, અડીશ નહીં, કોઈ અડવાનું નથી આને. કેમ? કારણ કે આ અને કોઈ અડ્યું અને ફેંકી દીધું તો શું થાય? મારું મન ડિસ્ટર્બ. કારણ કે હું આને ઈચ્છું છું, આને ઈચ્છું છું ને એટલે મનમાં એવા વિચારો આવે, આમ ક્યારે આવે, ક્યારે આવે, ક્યારે આવે. એ ક્યારે આવે, ક્યારે આવે એ મનમાં છે ને ડિસ્ટર્બન્સીસ આવી ગયા. ડિસ્ટર્બન્સીસ આવે. એને કારણે શું થયું? આનંદ જે આત્માનું સ્વરૂપ છે ને એને આગળ વાદળો કેટલા આવી ગયા, વાદળોના વાદળો. જેમ અત્યારે વરસાદની સિઝનમાં વાદળો આવી જાય, સૂર્ય ઢંકાઈ જાય, વાદળો સૂર્યને ઢાંકી દે. એ વાદળો જેમ ખસે એમ કોણ થાય? સૂર્ય જ અભિવ્યક્ત થાય. એમ જેમ આ વિષયોની ઈચ્છાનું વાદળ ખસે એમ કોણ અભિવ્યક્ત થાય? આત્મા જ. તો આપણે કાલે એના ઉપર જરા વધારે ચર્ચા કરી કે આ વિષયોની ઈચ્છાનું વાદળ ખસે છે ક્યારે? કોણ ખસેડે છે? આપણે તો આપણું ચાલે તો કંઈ ખસી જા, એમ નથી થતું. એ કેવી રીતે થાય છે એની ચર્ચા કાલે. આ જો સમજાઈ ગયું, આ જો આખી પ્રક્રિયા આનંદ કેવી રીતે અભિવ્યક્ત થાય છે એની પ્રક્રિયા સમજાઈ ગઈ ને તો આપણે એકદમ જ સ્પષ્ટ થશે કે આનંદ તો આત્માનો જ સ્વરૂપ છે. પણ આ વિષય છે ને આપણામાં એવો ભ્રમ જન્માવે છે કે હું આવ્યો એટલે આનંદ આવ્યો, પછી આપણે એની પાછળ દોડીએ છીએ. આ જો ખબર પડી કે આ આવે તો બી આનંદ તો અહીંથી જ આવે છે, તો આપણે અત્યારે શું કરીએ છીએ? આ સીધું નાક પકડવાને કારણે કેવી રીતે પકડે છે? ઊંધા હાથેથી. અત્યારે આવી રીતે આનંદ મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. છેલ્લે આવે છે તો આત્મામાંથી જ, હંમેશા. છેલ્લે નહીં, પહેલે છેલ્લે બધે જ. પણ આપણે અત્યારે સીધો કોન્ટેક્ટ નથી કરી શકતા. કેવી રીતે કરીએ છીએ? રાહ જોઈએ, આવો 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 આવો, પરતંત્ર બની ગયા છે. ભૂલી જઈએ છીએ કે આ આવે છે ત્યારે મારો જ છે, હું જ છું. આ માયા, આ શું થઈ? તમસ. આ તમસે આ કોષ ઊભો કર્યો. કયો? આનંદ બહારથી આવે છે, એ ભ્રમ. તો કાલે આપણે આટલી ચર્ચા કરીએ વ્યવસ્થિત. તો આ સ્પષ્ટ થઈ જવું જોઈએ કે કોઈ પણ સમયે અત્યારે પણ આનંદ આવે છે, સાંભળવા હોપફુલી આનંદ આવે છે. તો એ છે ને અત્યારે, અને જેમ પવિત્ર આનંદ હોય ને એમ આપણે વધારે એમાં ગરકાવ થઈ જઈએ. જેમ ભજનમાં લોકો સમાધિમાં જ ઘણા જતા રહે, ઘણા સમાધિમાં ભજનમાં આનંદ આવે છે, પણ એ શું છે? એ વાતાવરણે એનામાં એનું મન શાંત કરી નાખ્યું. એટલે જ તો માણસ શાંતિ માટે ક્યાં ક્યાં જાય. ઘણા ટેલિવિઝન જોવામાં શાંતિ લાગે છે, ચલો બસ. પણ એ શું થયું? ટેલિવિઝનમાંથી જે આનંદ આવે છે ને એ આપણે માનીએ છીએ કે આ સિરિયલ જોવાથી આવ્યો, પણ ક્યાંથી આવે છે? આવું છે. આ ખબર પડી જાય ને તો જગતના એકેય વિષયની હોય તો ઠીક છે, ન હોય તોય ઠીક છે. ઇટ ઇઝ બીકોઝ ઓફ મી, નહીં કે એના કારણે હું, મારા કારણે એ, નહીં કે એના કારણે હું. ખ્યાલ આવ્યો? બહુ મોટો ડિફરન્સ પડી ગયો. મારા કારણે પ્રતિબિંબ, પ્રતિબિંબને કારણે હું નથી. ધીસ ઇન્ડિપેન્ડન્સ. આજે તો આનંદ સ્વરૂપ આત્મા જ ભીખ માગે છે. જેમ બિલિયોનેર ભીખ માગે ને, ધારો કે બિલિયોનેર ભીખ માગવા નીકળે તો આપણે શું કરીએ? ભાઈ હવે આને મોકલો. ધારો કે પેલો કોણ, એલન મસ્ક, હે ને, એ ભીખ માગે તો આપણે શું થાય? ભાઈ આને ખસી ગયું, હવે અડધી દુનિયા ખરીદી શકે એમ છે, અડધી સ્પેસ ખરીદે છે, તો પછી આની તો શું વાત? એટલો છે. અને ધારો કે એ ભીખ માગે આપણા પાસે આવીને, તો શું થાય? એવું છે. આનંદના સાગરનો સાગર એવો આત્મા, જેના લેશથી એ લેશના, સમજો ઉપનિષદ આવું કે છે,
આનંદના સાગરના લેશથી આપણે ચાલે છે. આપણે અત્યારે જે મજા આવે છે ને, જે સંસારના સુખમાં જે મજા આવે એ શું છે? એ આનંદરૂપી સાગરનો લેશ છે. એટલે તમે વિચાર કરજો કેવાથી ચલાવીએ છીએ, યુ અન્ડરસ્ટેન્ડ? આવી વાત છે. અને હું ને તમે નહીં, ઇવન ઇન્દ્ર, યત સૌખ્યાંબુધિ લેશત ઇમે શક્રાદયો નિર્વૃતાઃ, મનીષા પંચકમમાં કે છે આવા લેશથી હું ને તમે તો નહીં, પણ ઇન્દ્ર પણ ચલાવે છે અને માને છે કે બસ હા હું તો કેવો મોટો રાજા, સ્વર્ગનો રાજા. અરે સ્વર્ગનું શું કંઈ પાણી ભરે? આત્માના આનંદ. એટલે ઇમેજિન વોટ ઇઝ પોસિબલ એન્ડ કોનાથી આપણે વંચિત રહીએ છીએ. શું અહીંયા શક્યતાઓ ભરેલી છે અને શેનાથી વંચિત છીએ? શેના કારણે? અજ્ઞાન. આ અજ્ઞાન આનાથી વંચિત રાખે છે. નોટ સિમ્પલ થિંગ, સિમ્પલ વસ્તુ જ નથી. આ વાત આપણે કાલે કરીએ. આખી બસ સમજાવીએ કે આનંદ ક્યારે આવે, એવું ક્યારે લાગે કે આવ્યો, હા એવું લાગ્યું એટલે પછી એ વિષય તો ફિક્સ થઈ ગયો, ચલો મંગાવો એ. હા. ઓમ પૂર્ણમતઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ. શંકરં શંકરાચાર્યં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવन्तૌ પુનઃ ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. એક મિનિટ, આપણે કાલે પણ આ જ ક્લાસ છે તત્વબોધ